આપણે આજે નવી ચેનલની અંદર કામ ચાલુ કરીએ, આજે વિડીયો બનાવવાનું પ્રોસેસ કરીએ, બરાબર. અને ટ્રક ડ્રાઈવરની અંદર તમારું બધાનું સ્વાગત છે, બરાબર. તો બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી અને જય મામા. તો જો આજે આપણે ગાડીમાં છીએ, ગાડી વિશે થોડોક વિડીયો બનાવીએ, હું તમને બતાવીએ કે શું સિસ્ટમ છે, બરાબર ને. આમાં હાલો જો પાછળના કેમેરામાંથી બતાવીએ. તો જો આજ છે આપણે કિલોમીટર, મતલબ કે આમાં કિલોમીટર કેટલી સ્પીડમાં ગાડી હાલે છે, બરાબર, એ બતાવે. અને આ છે ડીઝલ ટેન્કનો, કે ડીઝલ કેટલું બતાવે એ છે. અને આ છે આપણે કેમિકલ, મતલબ કે ગાડીમાં જે કેમિકલ નાખવામાં આવે, ડીએ કહેવામાં આવે, તો એનો મીટર કાંટો છે, કેટલું છે ને કેટલું નથી એ, બરાબર. અને આ છે આપણે જે હેવી, આમાં આવે ત્રણ ગેર આવે. તો જો અહીંયા બતાવું તમને, આ 3 ગેર છે. આ હેવીનું આવે છે, તાકાતવાળો ગેર આવે કહેવાય. અને આ નોર્મલ છે, અને આ હાવ નોર્મલ, કે આ સીધા રોડ ઉપર જ હાલે. અહીંયા નિશાન પણ બતાવે કે આ સીધા રોડ ઉપર રાખવા માટે આ સ્વિચ ઉપર રાખવાની, થોડો ઢારવાળો હોય તો આ સ્વિચ ઉપર રાખવાની, અને ફૂલ ઢાર હોય તો આમાં આપવાની, બરાબર. અને બીજા નંબરમાં કે અહીંયા કિલોમીટર, આપણે જે ટ્રીપ કિલોમીટર હોય એ બતાવે છે આ મીટરનો, બરાબર, કે આ ટ્રીપ કેટલા કિલોમીટરમાં થઈ એ, અને આ ટોટલ કિલોમીટર. અને આ છે આપણે વેક્યુમનું, 2 વેક્યુમનું, બરાબર. તો એ વેક્યુમના આપણે, વેક્યુમ મતલબ કે હવા, ગાડીની અંદર હવા કેટલી છે, તો એ હવાનો જે આ 2, બરાબર, કે ગાડીને આપણે જે હવા પ્રેશર આપે ને, જે બ્રેકમાં ને જે આપે ને પ્રેશર, એના માટેના છે, બરાબર. અને આ છે લીવર કાંટો, તો લીવર આરપીએમ કાંટો, તો આપણે કેટલા લીવરમાં હલાવીએ છીએ, કેટલામાં આપે છે એનું છે. અને આ છે ટેમ્પરેચર, બરાબર. તો આ ટેમ્પરેચર બતાવે કે ગાડી કેટલા ટેમ્પરેચરમાં છે અત્યારે હાલમાં, બરાબર, કે કેટલા ટેમ્પરેચર ઉપર ગરમ થાય. અહીંયા લાલમાં આવી જાય તો સાયલેન્ટ પણ વાગવા માંડે અને ટેમ્પરેચર વધી જાય. એટલે એના કારણે ને લાલમાં આવે એ પહેલાં જ ઊભી રાખીને ગમે ત્યાં સાઈડમાં ઊભી રાખીને ચાલુ રાખવાની ગાડી, બરાબર ને. ગમે ત્યારે ગરમ થઈ જાય ત્યારે, કે લાલમાં આવી ગયા પછી બ્રેક મારીને બંધ નહીં કરી દેવાની, ગાડીને બંધ નહીં કરવાની ક્યારેય પણ. લાલમાં આવે એટલે ખાલી ઊભી રાખી દેવાની, બરાબર. તો આ એની સિસ્ટમ છે, આ મીટર બોર્ડની. અને આ એ તમને સમજાવી દીધું છે. અને આ છે સ્વિચ, કે તમારે સાયલેન્સર વધારે જે ધુવાડાથી કે ભરાઈ જાય તો એનો ધુવાડો કાઢવો હોય તો એના માટેની આ બંને સ્વિચ છે, બરાબર. કે ધુવાડો અંદર જામ થઈ ગયો હોય ને તો સાયલેન્સર સાફ કરી આપે, બરાબર. આ બંને સ્વિચ એની છે. આ ઇમરજન્સી છે, તો આ એની સિસ્ટમ છે. અને આ છે લિફ્ટરના ફુગાની, બરાબર. અને આ સ્વિચ છે આપણે ઇન્ડિકેટરની. તો આ બધી સ્વિચો અલગ અલગ છે. અને પછી ધીરે ધીરે આપણે સમજાવતા રહ્યું. તો આ છે આપણે એસીનું, એ તો તમને ખબર જ હોય કે એસીની સિસ્ટમ શું છે. અને આ મ્યુઝિક સિસ્ટમ છે, અને આ એસીના ઓલા છે, બરાબર. અને આપણે એક અહીંયા આ સોફો એક્સ્ટ્રા ફિટ કરાવેલો છે, બરાબર. અહીંયા આ રીતે સોફો નખાવેલો છે. આ સોફો બન્યો છે મારે ટોટલ 4,500 રૂપિયામાં. લોખંડની ફ્રેમ, પ્લાયવુડ અને માથે આ સોફો. સોફામાં આવી સિસ્ટમ છે કે અહીંયાથી ગમે તે મોબાઈલ કે કોઈ પણ વસ્તુ હોય ને તો નીચે હાવ ન પડી જાય, અહીંયા ડાયરેક્ટ જ ગેરના બોક્સમાં અટકાઈ જાય. એના માટે અલગથી કાપડ લગાવેલું છે, જેથી કરીને મોબાઈલ અહીંથી અંદર જઈ નીચે હાવ ન જાય ગમે ત્યારે, બરાબર. તો આ એક મોબાઈલની કોઈ પણ વસ્તુ અહીંથી પડી ન જાય એના માટે સેફ્ટી માટે આ કપડું લગાવડાવ્યું છે મેં એક્સ્ટ્રા, બરાબર. તો આ એક સોફો એક્સ્ટ્રા મેં લગાવડાવ્યો છે કે જેના માટે આપણે આરામ કરવો હોય, ગમે ત્યારે 2 જણા હોય ને તો સેફ્ટીથી આરામ કરી શકીએ આપણે. તો આ આપણી ગાડીની સિસ્ટમ છે. આવી બધી સિસ્ટમો હોય છે, બધી ધીરે ધીરે નાના વિડીયોમાં તમને સમજાવતો રહી. ચાલો હવે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. આ વિડીયોનો આપણે ટ્રક વિશેની નાની એવી માહિતી હતી. પછી આગળના વિડીયોમાં બીજી ઘણી બધી માહિતી આપતા રહીશું, અને ઘણી બધી તમને સપોર્ટ પણ કરતા રહીશું, બરાબર. તો હાલો મળીએ હવે નવા વિડીયોમાં. ચાલો, જય માતાજી, જય મુરલીધર, જય મામાદેવ, અને બાય બાય, તાતા. ચાલો.